सच्चिदानंद। अरे यू हैव बीन रेडी जॉब। सच्चिदानंद श्री सच्चिदानंद नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंताणं नमो अरिहंताणं नमो सिद्धाणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो आयरियाणं नमो वज्रायाणं नमो वत्सायाणं नमो लोए शवसाहुणं नमो लोए सवसाहुणं ऐसो पंचन मुक्कारो ऐसो पंचन मुक्कारो सव पाव सवपावपणासनो मंगलानं च सवेसिं मंगलानं च सवेसिं परमं हवै मंगलम् परमं हवै मंगलम् ॐ नमो भगवते वासुदेवाय। ॐ नमो भगवते वासुदेवाय ॐ नमः शिवाय। ॐ नमः शिवाय जय सच्चिदानंद। जय सच्चिदानंद जय सच्चिदानंद। सत्संगनी शुरुआत अपने पथी करिए छे। थैंक यू दिव्या बेन अक्षय भाई भरत भाई श्री पद गौड़ा से विभूति बेन जिल से। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। सच्चिदानंद। मनोबुद्धि अहंकार चित्त चाले यंत्रवत मनोबुद्धि अहंकार चित्त चाले यंत्रवत दैवी प्रकृति न भिन्न भिन्न चे स्वभावरस देवी प्रकृति न भिन्न भिन्न चे स्वभावर मनोबुद्धि अहंकार चित्त चाले यंत्रवत मनोबुद्धि अहंकार चित्त चाल यंत्रवत दैवी प्रकृति न भिन्न भिन्न चे स्वभावरस देवी प्रकृति न भिन्न भिन्न चे स्वभावर तरेहवार भटक चित्त शक्ति ज्या विशेष रस तरी हवार भटके चित्त शक्ति जा विशेष रस मनो परमाणु उड़ने करे बुद्धि ने स्पर्श परमाणु उड़ेने करे बुद्धि ने स्पर्श वर्तमाने जे विचार आव्या ते छे कार्य फल वर्तमाने जे विचार आव्या ते छे कार्य फल अहंकार तणी सहित ताज चोटे पुद्गल अहंकार तणी सहित ताज चोटे पुद्गल गांठ जाड़ी आजीणी थी बन्यो प्राकृतिक मन गांठ जाड़ी आजीणी थी बन्यो प्राकृतिक गांठ मोटी होय तेनु थाय झाजे रूमनन मोटी होय तेनु थाय जाजे रूमनन प्रतिष्ठित अहंकारे करियो भूलो नु जतन प्रतिष्ठित अहंकारे करियु भूलो नु जतन
कसायो ने खोराकी दीधा थी चढ़िया आवरण, कसायो ने खोराकी दीधा थी चढ़िया आवरण, हिताहित ने बुलावी ना के बुद्धि विपरीत, हिताहित ने बुलावे ना के बुद्धि विपरीत, हिताहित ने बुलावी ना के बुद्धि विपरीत, हिताहित ने बुलावे ना के बुद्धि विपरीत, भूलावे नहीं भूलावी, आ प्रिंटिंग हूँ गाँव छू भूलावी, तमे भी भूलावी ज गाओ, हिताहित ने बुलावी ना के बुद्धि विपरीत, हिताहित ने बुलावे ना के बुद्धि विपरीत, लक्ष्मी सुख आपे नहीं ज्या करी कपट त्रिक, लक्ष्मी सुख आपे नहीं ज्या फरी कपट संगे ट्रिक, दोढ दहा पण थी अंतराय पड़े स्वच्छंदे, दोढ दहा पण थी अंतराय पड़े स्वच्छंदे, विकल्प ज्या थया त्या सर्व कार्य बगड़े, तम विकल्प ज्या थया त्या सर्व कार्य बगड़े, पांच इंद्रियों ने समाहारे प्रकृति सरस, पांच इंद्रियों ने समाहारे प्रकृति सरस, जेवा परमाणु तेवी खुराकी मड़े छे चौकस, जेवा परमाणु तेवी खुराकी मड़े छे चौकस, जन्म थया पूर्वे गोठवाई गया छे हिसाब, जन्म थया पूर्वे गोठवाई गया छे हिसाब, जन्म थया पूर्वे दूध कुंडी छलकेली तपास, जन्म थया पूर्वे दूध कुंडी छलकेली तपास, जाते करता होते थाते नहीं विरोधी आभास, जाते करता होते थाते नहीं विरोधी आभास, शब्द ध्वनि मुद्रिका छे करी ले जो मनोभ्यास, शब्द ध्वनि मुद्रिका छे करी ले जो मनोभ्यास, पोते बोलवा वाड़ो न करते कदी वाणी भूल, पोते बोलवा वाड़ो न करते कदी वाणी भूल, चुप रहे जो कहता मन विरोधे भसे वाणी स्थूल, चुप रहे जो कहता मन विरोधे भसे वाणी स्थूल, यंत्र भागो ने हूँ मनी कुदे एज मोटी भूल, यंत्र भागो ने हूँ मनी कुदे एज मोटी भूल, फक्त संयोगो ने आधारे बमरडो मजबूर, फक्त संयोगो ने आधारे बमरडो मजबूर, करता संयोगो ने केफ करे अहम चकनाचूर, करता संयोगो ने केफ करे अहम चकनाचूर, मात्र अवस्थानु प्रकाशक छे आत्मानु नूर, मात्र अवस्थानु प्रकाशक छे आत्मानु नूर, निरंतर खपे छे जागृति वर्तमाने, निरंतर खपे छे जागृति वर्तमाने, द्रव्य क्षेत्र काड़े व्यवहारे अभिनय खपे, द्रव्य क्षेत्र काड़े व्यवहारे अभिनय खपे, होवी घटे वर्तना जे कोई ने ये ना खुचे, होवी घटे वर्तना जे कोई ने ये ना खुचे, होवी घटे वर्तना जे कोई ने ये ना खुचे, होवी घटे वर्तना जे कोई ने ये ना खुचे, टेव ने स्वभाव मोड़ा पड़े फक्त ज्ञान सुझे, टेव ने स्वभाव मोड़ा पड़े फक्त ज्ञान सुझे, नोंद अवस्तु निकले छेते प्रतिष्ठित अहम,
નોંધ્યા વસ્તુની કરે છે તે પ્રતિષ્ઠિત અહમ જેના ગુણધર્મ અચળ છે ઈ જ જ્ઞાન સુદર્શન જેના ગુણ ધર્મ અચળ છે ઈ જ જ્ઞાન સુદર્શન સત્તા પાર કીર્તિ ચાલી રહ્યા ખોખા પ્રાકૃતિક સત્તા પાર કીર્તિ ચાલી રહ્યા ખોખા પ્રાકૃતિક માત્ર બગાડાને કરી રહ્યું ચોખ્ખું વ્યવસ્થિત માત્ર બગાડાને કરી રહ્યું ચોખ્ખું વ્યવસ્થિત આત્મ હાજરી થી અવસ્થાઓ ગુજરે ક્ષણિક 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 પ્રકૃતિ પ્રયોગે જુદા છે જ ઈજ પ્રાયોગિક પ્રકૃતિ પ્રયોગે જુદા છે જે ઈજ પ્રાયોગિક જન્મે જીવે મરે એ બધા છે પર પોતાના ગીત જન્મે જીવે મરે એ બધા છે પર પોતાના ગીત જન્મે જીવે મરે એ બધા છે પર પોતાના ગીત જન્મે જીવે મરે એ બધા છે પર પોતાના ગીત વસ્તુ સ્વગુણે પરિણમાવે જ્ઞાન લાક્ષણિક વસ્તુ સ્વગુણે પરિણમાવે જ્ઞાન લાક્ષણિક જેના મોક્ષ દાન સિદ્ધ પરમ અર્થ સમ્મકિત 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 અહો અક્રમિક લિફ્ટ મોક્ષ માર્ગ દાદે દીધ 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 મોક્ષ માર્ગ દાદે દીધ મોક્ષ માર્ગ દાદે દીધ માર્ગ દાદે દીધ મોક્ષ માર્ગ દાદે દીધ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ પહેલી વાર જ ગવાનો છે ભૂલચૂક થઈ જય સચ્ચિદાનંદ ક્ષમા કરી દેજો જરા સ્લો ટેમ્પો વાળું થોડી પ્રિન્ટિંગ ની બી મિસ્ટેક છે વાંધો નેક્સ્ટ ટાઈમ હજી આપણે રેક્ટિફાય કરી શકાય એવું જય સચ્ચિદાનંદ આખું આ પદ અંતસ્કરણ પાંચ આજ્ઞા ઉપર અને આ જન્મ મરણ નો ફેરો કેવી રીતના થઈ જાય છે એના વિશેનો છે વધુ આનું વિશ્લેષણ બીજી વાર આપણે કરશું અત્યાર તો ખાલી એમને આપણે ગાઈ લીધું અને મનન કરી લીધું મનન આમાં જાજેરું મનન કરવાની એક વાત આવે છે તો આપણે સત્સંગનું મનન વધારે કરવું જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ આમાં એક આવે છે ગાંઠ જાડી ઝીણીયા ગાંઠ જાડિયા ઝીણી થી બન્યું પ્રાકૃતિક મન એટલે જે જ્યાં આ ભવનું મન છે એ ગયા અવતારનું ચાર્જ કરેલું છે એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આપણને રોજે રોજ આપણે એને થર્મોમીટર માપીએ તો આપણને ખબર પડે કે સેના સેના વધારે વિચારો આવે છે પણ હવે આ જ્ઞાન મળ્યા પછી આપણને નિરંતર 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 સત્સંગની જે લાય બળ્યા રાખે છે ક્યારે મળે ક્યારે મળે ક્યારે મળે નવું મન હંમેશનું માટે જ્ઞાન રૂપી જ થઈ જશે જે ગાંઠ મોટી હશે તેનું મનન થાય નેક્સ્ટ બર્થમાં આપણને જે આવશે અગર એની અંદર ફક્ત જ્ઞાન જ્ઞાન અને જ્ઞાન વાળું જ મન આવશે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ પરેશ આનંદજી નથી આવ્યા આવ્યા છે જય સચ્ચિદાનંદ આવી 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 જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ થોડો પ્રકાશ પાડો હોય તો પાડજો ને તો ક્વેશ્ચન લેજો સર નહીં જોરદાર છે વાત તો બહુ ફાઇન છે જી એમાં ભૂલો જોવા માટે બહુ સરસ લખેલું છે બધું જી
તમે કીધું ને આ ગાંઠ જાડી ઝીણી થી બન્યું પ્રાકૃતિક મન, ગાંઠ મોટી હોય તેનું થાય જાજેરું મનન. મને થોડુંક બીજું લાગે છે કે ગાંઠ મોટી હોય ને વિચારો વધારે આવે, હમણાં એટલે સાહેબ ખોવાઈ જાય તો મનન થાય, નહીં તો મનન નથી થતું. બરાબર. અને આ બહુ સરસ લખ્યું છે, પ્રતિષ્ઠિત અહંકારે કર્યું ભૂલોનું જતન, એ બહુ જબરજસ્ત વાત છે સાહેબ. બસ આ જ્ઞાન પછી આ ભૂલોનું જતન નથી કરવાનું, એને ઉગાડી કરી દેવાની છે. સિમ્પલ વાત, એટલી જતન તો ના જ હોય, એના આધારે આવરણ એટલા બધા આવી ગયા કે હજુ ભગવાને આટલું ઉગાડું કર્યું છતાં ગેડ પડતી નથી. જે ગેડ પડવી જોઈએ, જે જાગૃતિ રહેવી જોઈએ, જે ઇમ્પોર્ટન્ટ સમજાવી જોઈએ, જે મહત્વતા સમજાવી જોઈએ, જે કિંમત સમજાવી જોઈએ, એ આને કારણે આમ જે હાથમાં આમ ઠપ થઈને હાથમાં પકડાઈ જવું જોઈએ એ નથી પકડાતું. કરેક્ટ. હા, કઈ ને કઈ કામ કરી જાય કરી જાય કરી જાય. રાઈટ. એ તો બધા બધાને સ્વઅનુભવ થઈ જાય. જાઓ હે, બધાને એનો અનુભવ થાય જ છે. હા થાય છે, દ્રષ્ટિ અંદર હોય તો થાય, નહીં તો નથી થતી. જ્ઞાની કૃપા છે, અંદર અંદર જોયા પછી જ આ બધું છે, નહીં તો કશું જ નથી. લક્ષ્મી સુખ આપે નહીં જ્યાં ફરી કપટ સંગે ટ્રીક સાહેબ, હિતા હિતને ભૂલાવે નાખે બુદ્ધિ વિપરીત. આ જીવિત એવા વાક્યો નથી સાહેબ. આ તો હમણાં છે ને તાજું તાજું આપણને દાદા ભગવાન નું વિજ્ઞાન સમજાયું છે, દાદા ભગવાન મોડે સાંભળેલું છે, એટલે બધું બરાબર લાગે છે. હજુ 10-15-25 વર્ષ જવા દો, પછી બધાને સમજણ પડશે કે આ શું કહેવા માંગે છે. બહુ જબરજસ્ત વાક્યો છે, એક એક વાક્યો માણસને હલાવી નાખે. કળિયુગ ની વિપરીત બુદ્ધિ છે ને, હિતાહિત નો ભાન વિપરીત બુદ્ધિ છે સાહેબ, જબરજસ્ત વિપરીત. દાદા ભગવાન ને એક મહાત્મા એ પ્રશ્ન પૂછ્યો, દાદા ભૂલ થયા પછી આ ભૂલ થઈ ગઈ પછી જુદું કરે તો ચાલે કે ના ચાલે? એટલે કે હું શુદ્ધાત્મા છું ને આ પરેશે ભૂલ કરી. દાદા કે આવો બચાવ કરવાનો છે, રક્ષણ કરવાનું છે. આ તો ભૂલનું રક્ષણ કર્યું કહેવાય. હા, તને ભૂલ કરતી વખતે જાગૃતિ રહી હોત ક્યાં આ પરેશ કરે છે તો વાંધો નથી, પણ પેલા ના પછી ના બોલાય એવું, પછી તો ગુનો કહેવાય. હા બરાબર. સિગ્નલ તોડી નાખ્યા પછી એમનો કહેવાય કે મારથી તોડાઈ ગયું. હા ના, એટલે પછી કે પરેશે કર્યું, દાદા પરેશે શુદ્ધાત્મા છું હું તો. આ તો જ્ઞાન દાદા, કે કોઈને દુરુપયોગ કરવો હોય તો આપણે કશું કરી ના શકાય. બરોબર. યુ કેનોટ ડુ એનીથિંગ, તમે કેવો ઉપયોગ કરો છો. આ જ્ઞાન તલવારની ધાર ઉપર ચાલવા જેવું છે. હા ના, એ એ એ તલવારની ધાર ક્યારે છે કે જયારે તમારે કઈ કપટ છે, તમારો ઘાટ છે, તમારે ધાર્યું કરાવવું છે તો છે, નહીં તો આટલું સરળ જ્ઞાન, આટલી સિમ્પલ વાત, સીધે સીધી વાત, તું શુદ્ધાત્મા છે ને આ ફાઇલ છે, કેટલી સરસ વાત છે સાહેબ, અદભુત વાત છે. પણ છતાં એ ધારણ જે રહેવું જોઈએ એ ધારણ નથી થતું, એનો મતલબ કર્મોનો કોષ આવરણો બહુ જ છે, આગ્રહો બહુ જ છે, સાચા ખોટાના આમો જ હોવું ઘટે, આમો જ હોવું ઘટે. દાદા ભગવાન કહે છે અમને આમ જ હોવું ઘટે એ અમે કાઢી નાખ્યું. એને દાદા ભગવાને વાંધો કીધો, જ્યાં વાંધો છે ને ત્યાં જ પ્રોબ્લેમ છે. દાદા કે અમારા કોઈ કપડા કાઢી નાખે ને તો અમારે પહેલા વાંધો હતો, તે વાંધો હતો ત્યાં સુધી વિતરાકતા ખુલ્લી નહોતી થઈ, તે વાંધો કાઢી નાખ્યો હતો કે હવે ભર બજારે કાઢી નાખે ને તો અમારે વિતરાકતા રહ્યા કરે, કારણ કે વાંધો નીકળી ગયો. બોલો, વિચાર કરો સાહેબ, શું વાત ભગવાન કરે છે, ગજબની ગજબની. વાંધાને એને ઉડાવી, આપણે ઉડાડવી નથી, એને ઉડાડી સાહેબ, આપણે પકડી રાખી છે, નહીં તો ઉડી જાય, ઉડી જતા વાર લાગી ગઈ નથી. પણ આ રિલેટિવ થી એવા જલાયા છે કે વાત નહીં કરવાની, રિલેટિવ શબ્દ પકડાઈ જાય ને તો એ જલાય ને. એમાં કરેક્ટ.
રિલેટિવ ઇટસેલ્ફ જ બતાડે છે કે આનાથી જલાવા જેવું નથી. કરેક્ટ. સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ ભરતભાઈ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સાહેબ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ગીતા બેન મુંબઈ. જય સચ્ચિદાનંદ. બોલો ગીતા બેન. જય સચિદાનંદ. દીપકાનંદજી, પરેશ આનંદજી સાહેબ, જય સચિદાનંદ. દીપકાનંદજી, એક જરાક આપણે કાલે જે કેવળ જ્ઞાન ની વાત કરતા હતા ને, આ કાળમાં કેવળ જ્ઞાન સહજ થશે એ વાત કરતા હતા ને સાહેબ, તો આ લીટી જો ને, જરા આ લીટી જો ને, જુઓ ને કે દાદા ભગવાન કે છે એના પછીના પાના પછી હું તમને રેફરન્સ લખાડું. નોટબુક નંબર B6 પાનો નંબર 32 31 10 73 મુંબઈ, અને નીચે પાનો 1/14 ઓફ 43 માં વચ્ચેની મિડલમાં જ છે વાક્ય કે દાદા ભગવાન કહે છે કે તમારે માટે કેવું હોય તે તમે મહાત્માઓને શ્રદ્ધાએ કેવળ જ્ઞાન કહેવાય, પ્રતીતિ કરીને કેવળ જ્ઞાન કહેવાય ને કારણ થઈ રહ્યા છે. મિડલમાં જ છે, મિડલમાં તમારે માટે કેવું હોય તે સ્ટાર્ટિંગ પોઈન્ટ. મિડલમાં તમારે માટે કેવું હોય તે મહાત્માઓને શ્રદ્ધા એ કેવળ જ્ઞાન કહેવાય. બિગિનિંગ શું છે પેરેગ્રાફનું? એ પેરેગ્રાફનું બિગિનિંગ દાદા ભગવાન કહે છે એ તો ઘણા ખરા બળી જાય છે અને કેટલાક ચોંટી પણ રહે છે, તો જ્ઞાન આપતી વખતે દરેક કઈ સરખી સ્થિતિમાં નથી હોતા, પણ જો પૂર્ણ જાગૃત, પૂર્ણ વિનય ને પૂર્ણ આજ્ઞાંકિત રહે ને. તમે કયું પાનું કીધું? નીચે નીચે 1/14 ઓફ 43. એ તો ઘણા ખરા બળી જાય છે. ઓકે, મળી મળ્યું ને. હા, એમાં નીચેની લાઈન છે કે તમારા માટે કેવું હોય તે તમે મહાત્માઓને શ્રદ્ધાએ કેવળ જ્ઞાન કહેવાય, પ્રતીતિ કરીને કેવળ જ્ઞાન કહેવાય. બોલું ને? મળ્યું મળ્યું. હા, ને કારણ ચારિત્ર, એટલે કેવળ ચારિત્ર લખ્યું છે તે કાર્યનો કારણમાં આરોપ કર્યો છે. એ હા, કે હા, આપણે કાલે થોડુંક આ જરાક મારાથી મિસ થઈ ગયું રે, કેવળ જ્ઞાન પર આ બે વાક્યો પછી દાદા ભગવાન ના મળ્યા, તો આમ આ કોને જરાક પરેશાનજી? હા બોલો. હું આગળનું તમને બતાડું, એ વાંચો એટલે ખ્યાલ આવે. ના, પણ તમે કન્ટિન્યુ તમારું બાકી હોય તો બતાવો ને, વાંધો નહીં. ના ના, પ્રશ્ન એમ નથી ને, આખી મેટર સારી છે એટલે. અહીંયા જો આ દેખાયું, કનૈયાભાઈ પૂછે છે એ વાંચો. કયા કાળમાં કેવળ જ્ઞાન સહજ થશે? ભરત ક્ષેત્ર સિવાય લગભગ 1.25 લાખ વર્ષ પછી સહજ ભાવે કેવળ જ્ઞાન આ ક્ષેત્રમાં થશે, અને ભરત ક્ષેત્ર સિવાય બીજા ક્ષેત્રમાં કેવળ જ્ઞાન સહજ થાય એવું છે. આવા ભરત ક્ષેત્ર 5 છે, એમાં આવું આપણા જેવું ક્ષેત્ર છે ત્યાં પણ કેવળ જ્ઞાન અત્યારે નથી. આવા બીજા 15 લોક છે, ત્યાં પણ મનુષ્ય યોની છે,
આપણા જેવા લોક પણ છે ને કર્મભૂમિ પણ છે અને અકર્મભૂમિ પણ છે, એટલે કે ભૂખ લાગે તૈયાર મળે અને આ જાનવરોને ખાવા પીવા વગરનું સહજ મળે છે, તેમ એ ક્ષેત્રના મનુષ્યને સહજપણે ખાવા પીવાનું બધું મળી આવે. કનૈયો, દાદા આ ક્ષેત્રો ક્યાં છે? દાદા કે એ તો બ્રહ્માંડમાં જ છે, પણ કેવળ જ્ઞાન સિવાય દેખાય નહીં. અમે હવે ના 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 આ પછી બીજી વસ્તુ છે એટલે. હા બોલો. આપણી ભૂમિકામાં આ પાંચમા આરો ચાલે છે, પણ બીજા ક્ષેત્રમાં જ્યાં તીર્થંકર છે તે ભૂમિકા છે ત્યાં કાયમ ચોથો આરો છે અને એ કાયમ ચોથો જ રહે, તેથી ત્યાં તીર્થંકર કાયમ ના હોય. છતાં એ ક્ષેત્ર વાળાને આપણી ભૂમિકા ઉપર જે પહેલા ને બીજા આરાના સુખો છે એવા ચાખવા ના મળે. એ પહેલા બીજા આરામાં તો સુખ કેવા હોવા જોઈએ કે બધું જ છે જે મળે, ખાવા પીવાનું જોઈએ બધું મળે, અને પહેરવા ઓઢવાનું પણ એવા વૃક્ષો હોય તે જોઈએ એવું મળે, અને મનુષ્યો કેવા કે બબ્બે જોડકા હોય, સ્ત્રીને પુરુષ જન્મે સાથે અને એ સુખો ભોગવે અને બેવની શાદી થાય બાળક થાય તે પણ જોડકું હોય ને, પછી મા બાપ જોડકું મરી જાય, આ પછી આરાનો કાળ ઉતરતો થાય છે, તે છેક ત્રીજા આરામાં તીર્થંકર પ્રગટે, તે મનુષ્યોને હસી મસી ખુશી શીખવે, 24 તીર્થંકરો થાય. હા તો આનું શું છે? હવે આગળ એક મિનિટ નાઉ હવે હાઇલાઇટેડ. હા દાદા, એ તો ઘણા ખરા બળી જાય છે અને કેટલાક ચોટી પણ રહે છે, એ તો જ્ઞાન આપતી વખતે દરેક કઈ સરખી સ્થિતિમાં નથી રહેતા, પણ જો પૂર્ણ જાગ્રત, પૂર્ણ વિનય અને પૂર્ણ આજ્ઞાંકિત રહે ને તો બધા જ કર્મ બળી જાય, પણ એવું બધાથી રહેવાતું નથી. કર્મનો બંધ પડ્યો છે તેવા કર્મોદય થાય અને તેનાથી ઝઘડો થાય અને એ ઝઘડો થયો એ કર્મોદય, તે પછી કર્મ ફળ આવ્યું કહેવાય. કર્મનો ટાઈમ પાકે ત્યારે કર્મોદય થાય અને એ કર્મોદયથી આપણે ઝઘડો ના કરવો હોય છતાં ઝઘડો થઈ જાય, તેથી આપણે પ્રતિક્રમણ કરવા કહીએ છીએ, તેનાથી એ ધોવાઈ જાય. પહેરાનું વેર હતું તેથી ઝઘડાનો ઉદય થયો તે વેર હળવું થઈ જાય. કારણ જ્ઞાન આપતી વખતે બધા કર્મો બળી જાય ને દાદા, કે એ તો ઘણા ખરા બળી જાય છે અને કેટલાક ચોંટી પણ રહે છે, એ તો જ્ઞાન આપતી વખતે દરેક કઈ સરખી સ્થિતિમાં નથી હોતા, પણ જો પૂર્ણ જાગ્રત, પૂર્ણ વિનય અને પૂર્ણ આજ્ઞાંકિત રહે ને તો બધા જ કર્મ બળી જાય, પણ એવું બધાથી રહેવાતું નથી. તમારે માટે કેવું હોય તો તમે મહાત્માઓને શ્રદ્ધાએ કેવળ જ્ઞાન કહેવાય, પ્રતીતિએ કરીને કેવળ જ્ઞાન કહેવાય, અને કારણ ચારિત્ર એટલે કેવળ ચારિત્ર લખ્યું છે તે કાર્યનો કારણમાં આરોપ કર્યો છે. હા તો આમાં શું? એટલે જે આગળ પેલું અહીંયા કેવળ જ્ઞાન છે કશે એમ કરીને જે વાત કરીને તેની કન્ટિન્યુટીમાં દાદાએ આપણને જે આપ્યું છે ને એનો ફોડ પાડ્યો છે કે આપણને શું આપ્યું છે. હા, આપણને કારણ કેવળ જ્ઞાન આપેલું જ છે, કારણ કે આત્મા પ્રત્યે નિસંગ થયા, આત્મા પ્રત્યે નિસંગ થઈ ગયા એટલે પતી ગઈ વાત, એટલે સહાયક સંકિત ને એટલે દાદા કે ને એક ભવી જીવ, અને મેક્સિમમ વધારેમાં વધારે આમ વધારે પડતું બોલીએ છીએ આપણે, પણ વધારે વધારે 15 ખરેખર તો દાદા કે 2-3 અવતારમાં જ બધા મોક્ષે જાય, પણ એ કાળનો પ્રભાવ છે. અત્યારે પાંચમો આરો ચાલે છે એટલા માટે, નહીં તો કેટલાય જીવો મોક્ષે જાય લાગ્યા હોય, તો અત્યારે સહજ સ્વભાવે મોક્ષ નથી, કેવળ જ્ઞાન છે નહીં, એ થાય એવું નથી, મન વચન કાયની એકતા તૂટી ગઈ, કાળનો પાંચમો આરો પ્રભાવ છે. એક ભાવ બે ભાવ મેક્સિમમ વધારે 15 ભાવ એમ,
આમાં એમ લખ્યું ને શ્રદ્ધા બોલે છે સહાયક, સહાયક થયું ને મોનો ક્ષય થયો, દાદા કે છે કે વધારે રાગ દ્વેષ થાય ને તો અમારું જ્ઞાન ઉડી જાય, બરોબર છે, કારણ કે મહેનત કરીને નથી આપેલું, મહેનત કરનારા વાળા ને નથી આપેલું, રસ્તે ચાલતા ને આપેલું છે, ઘણી એવી બધી દાદા એ બત્તી ધરી છે કે કેવળ જ્ઞાન ઉડી જાય, શું તીર્થંકર પદ આપેલું ઉડી જાય એવું કીધું છે દાદા ભગવાને, લો એવું બધું કીધેલું છે, એટલે આપણે તો આ બરોબર છે વાંચીએ, આપણને ઇમ્પોર્ટન્સ સમજાય એટલા માટે બરોબર છે, પણ અત્યારે તો આપણને જે આત્મા આપેલો તે કેમ કરીને આજ્ઞા એ કરીને વધારે વધારે સચવાય, બરોબર છે, જોવાનું છે, અને પોતાની ભૂલોનું રક્ષણ ન થાય એ ખાસ જોવાનું, ભૂલોનું રક્ષણ તો બટ નેચરલ થઈ જાય છે, બટ નેચરલ, ખબર પણ નથી પડતી સાહેબ, ખબર પણ નથી પડતી, આ મારો અનુભવ કહું છું તમને, પછી કઈ સામાયિક કરો ને દેખાય તો ઠીક છે, નહીં તો એમને એમ જ ચાલ્યો જાય, સમય ચાલ્યો જાય છે, એટલે બહુ જાગૃતિ જરૂર, કેવળ જ્ઞાન કોને કહેવાય, તો કે કેવળ જ્ઞાન નું પ્રમાણ શું, તો કે તમને દિવસમાં 400-500 ભૂલ દેખાવી જોઈએ પોતાની, પાંચ ભૂલ તો કહો મને, હું તો કહું પાંચ ભૂલ કહેવાય, છેવટે એક ભૂલ તો કે મને તો માનું તને, બરોબર છે, કરેક્ટ છે, એટલે દાદા એ તો ફૂલ લાઈટ આપી દીધી છે, લાઈટ નો ઉપયોગ પોતાની ભૂલ જોવા માટે કરવાનો છે, આ તો હજુ દેહના પક્ષમાં ચાલ્યું જાય છે બધું, ઉદગલ પક્ષી છે, કામ કરે છે, કારણ કે એનો અભ્યાસ થઈ ગયો છે, દાદા એ ગજબ ની આપી દીધી વસ્તુ, પણ એ લાઈટ નો પ્રોપર ઉપયોગ થવો જોઈએ, પોતાની ભૂલો જોવા માટે થવો જોઈએ, પોતાના આગ્રહો જોવા માટે થવો જોઈએ, એ નથી થતો, એટલે જાગૃતિ મંદ રહે છે, જાગૃતિ તો ફૂલ આપી દાદા એ, ને એમાં હવે તો દાદાની જે ગેરહાજરી કહેવાય, સ્થૂળ ગેરહાજરી, ભલે ઓલી સૂક્ષ્મ હાજરી બહુ કામ કરે છે, ના નથી પડતા, પણ સ્થૂળ હાજરી બહુ કામ કરતી હતી સાહેબ, ફટાકા મારતી હતી એમની હાજરી થી, ફટાકા મારતી હતી, ભલે બરોડામાં બેઠા હોય, અમે મુંબઈમાં બેઠા તો ફટાકા મારતી હતી, ભૂલ થતી હતી, તો હવે અંદર એવું ફટાકા નથી મારતું, એટલે એટલું પાછું જાડું થઈ ગયું જે ઝીણું હતું તે, એટલે પ્રકૃતિનો પક્ષ વધારે લીધો હોય ત્યારે આવું, એટલે બહુ જ સાચવવા જેવું, હવે તો ખૂબ સાચવવા જેવું હોય, કેમ કરીને સત્સંગના ભીડામાં પડી રહેવું અને ભૂલ કોઈની ના દેખાય જોવું, એ તો ભૂલ દેખાયા જ કરે, સત્સંગમાં એ ભૂલ દેખાયા જ કરે છે, હું મારી વાત કરું છું, તમારી વાત નથી કરતો, મને તો દેખાય છે, ચોખ્ખી વાત કરું છું, એટલે વાત ખૂબ સમજવાની અને ખૂબ દાદા ભગવાનને સમજવાની જરૂર છે, જય સચ્ચિદાનંદ, બોલો બીજું કઈ હોય તો બોલો, જય સચ્ચિદાનંદ, જો આમાં દાદા ભગવાન એ જ કે છે દીપકાનંદજી, બુક નંબર 26 મુંબઈ નીચે પેજ 1717 ઓફ 43 નીચેથી ત્રીજો પેરેગ્રાફ, પરેશાનંદજી સાહેબ જય સચ્ચિદાનંદ, આજ જરાક સમજાવો ને કે દીપકાનંદજી સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, ક્રોધ કોને કહેવાય, તો પછી દાદા ભગવાન કે ઉગ્ર પરમાણુમાં આત્મા ભળે ત્યારે ક્રોધની જ્વાળાઓ ભભૂકી ઉઠે, અમે પણ ગરમ થઈએ કામ ઉપર, પણ માણસોને કશું થાય નહીં, અને આ ક્રોધ વાળા તો કશું બોલે નહીં, ને તોય મોઢું ઘુમાય, તેની જોડે તો ચા પીવાની એ ના ફાવે, તો આ ક્રોધ થાય ને
ઉગ્ર પરમાણુ અંદર આત્મા સાથે ભળે એ બંનેનું કહો ને સરક થોડું એ એક ઉગ્ર પરમાણુ આત્મા જોડે ભળે ક્રોધ એમાં એ બંનેનું થોડુંક સમજાવો ને સાહેબ ક્રોધ ઉપર શુંમાં સમજાવવાનું હા એ હા ઉગ્ર પરમાણુ આત્મા ભળે ત્યારે ક્રોધની જ્વાળાઓ ભભૂકી ઉઠે હા હા શું સમજાવવાનું કારણ કે તમે સપોર્ટ આપ્યો એને ઓ જે ઉગ્ર પરમાણુ છે અંદર એ એ આત્મામાં ભળી જાય એટલે આત્મામાં ભળી જાય ને આત્મા એમાં ભળે હા આત્મા ભળે હા એ એ અજાગૃતિ છે હા એટલે પેલા અંદર હોટ પરમાણુ હતા જ હોય જ ને એ તો ક્યાં ના હોય એ અંદર હતા જ હતા જ દાદા ભગવાન કહે છે કે અમે શુદ્ધાત્મા પદ આપ્યું એટલે ક્રોધ ના કહેવાય ને ગુસ્સો કહેવાય કારણ કે ભળતું નથી એનો ભળવા વાળો નીકળી ગયો શુદ્ધાત્મા પદ આપ્યું અહંકાર નીકળી ગયો એટલે ઉગ્ર પરમાણુ આવી અને ફળ આપીને ચાલ્યા જાય ઝઘડો થઈને ચાલ્યા જાય પણ એ ઝઘડામાં જે તાંતો હતો તે તાંતો નીકળી જાય તાંતો ના રહે એટલે તરત જલ્દી રિકવર થઈ જાય ગુસ્સો હે એ હોટ પરમાણુ એટલે જ ગુસ્સો જ ને જરા હોટ પરમાણુ એટલે ગુસ્સો પણ આ તમે જે હાઇલાઇટ કર્યું છે ને એની નીચેનું વાક્ય વાંચો તો બહુ સરસ થઈ જશે હાજી સાહેબ છેલ્લું એક જ વાક્ય છે જેનો તાતો ગયો એનું સર્વસ્વ ગયું એને મોક્ષ થયો કહેવાય આટલી જ વાત સમજવાની છે આ વાત સમજવાની હાજી જેનો તાતાનો વાયર ગયો એને કયો વાયર મળે છે તો કે સહાયક સંકેત નો વાયર એ પ્રતિતિ કહેવાય જો મેં જે જવાબ આપ્યો તે જ છે જેને તાતાનો વાયર ગયો એને કયો વાયર મળે છે તો કે સહાયક સંકેત નો વાયર તે પ્રતિતિ કહેવાય તમે વડવાડ કરો તો લક્ષ ચુકાય પણ ભાઈ પ્રતિતિ હોય કારણ વડવાડ પૂરી થાય ભાઈ શુદ્ધાત્મા લક્ષ આવી જાય છે કારણ કે સહાયક સંકેતી નો વાયર છે તે વગર લાઈટ ના થાય હવે સમજ આવી આટલું સરસ લાગે જવાબ આપેલો છે તમને તાંતો ગયો તાંતો એ જે તાંતો વસ્તુ છે ને બહુ મોટી વસ્તુ છે એક આપણે ભૂમડું થાય ને એની અંદર ઓલું જે પરવું હોય ને એલો શું કહેવાય એને ભૂમડાની અંદર શું કહેવાય ઓલો પસ થાય ના પસ પસ ની અંદર મેઈન ઓલો ઓલો એ હોય જેવું હોય એ જ્યાં સુધી ના નીકળે ત્યાં સુધી પસ ઘડી ઘડી થયા જ કરે પણ બીઓ નીકળી ગયો એટલે પછી મટી જાય તમને એવું આ તાતો ગયો એનું સર્વસ્વ ગયું એને મોક્ષ થયો કહેવાય કારણ કે તાતો ક્યારે જાય તો કે સહાયક સંકેત થયા વગર તાતો જાય નહીં અને તાતો ગયો એટલે પતી ગયો અહંકાર નું જે કામ હતું તે ખલાસ થઈ ગયો અહંકાર એટલો બધો અહંકાર ઓગળી ગયો કે હવે તાતો જેવું રહેતું જ નથી એટલે દાદા ભગવાને બહુ વાત કરી તાતો તાતો ગયો અમારા મહાત્મા તાતો ગયો હા એ એ અમે જ્ઞાન આપીએ છીએ તેમાં તાતો જાય છે ને બીજા જ્ઞાન આપે તેમાં તાતો જતો નથી એવું દાદા ભગવાને કહ્યું છે સાચી વાત છે એટલે આ આ વાક્ય પર વધારે અંદર જોવા જેવું છે કે આપણને તાતો રહે છે જો આ નીચે પાછું હાઇલાઇટ કર્યું અનંત અવતાર થી મોક્ષ તો નાકની દાંડી સામે છે પણ આડી ગલીમાં બેસે છે આવી રીતના કઈ પણ થાય ભૂતગલ નું તો તરત આની અંદર બેસી જાય એટલે આડી ગલીમાં બેસી ગયો કરેક્ટ સરસ સમજાવ્યું તમે હવે બહુ બહુ ફાઇન દાદા ભગવાનની એક એક વાત એટલી બધી ફાઇન છે એક શબ્દ જ પકડી લીધો ને તો બહુ થઈ ગયો તાતાની તપાસ કરવા જેવી છે કે આ આપણે કેટલો તાંતો રહે છે કોના પ્રત્યે જીવતા પ્રત્યે રહે છે મારે વિનાશી વસ્તુ માટે રહેતો તો વાત ઠીક છે જીવતા માટે તાતો રહે છે બસ આટલું તપાસ કરો રહેતો હોય તો પ્રતિક્રમણ કર ભાઈ તું જરૂર પણ તાતો ના હોય આપણા મહાત્મા તાતો હોય નહીં કારણ કે અહંકાર ગયો
સરસ સમજ આપી સાહેબ. સર્વસ્વ ગયું દાદા ભગવાન, એનો મોક્ષ થયો કેવાય. એટલે દાદા કહેતા હતા કે મોક્ષ નો જીવતા અનુભવ કરવા જેવો તે આ છે. ઝઘડો થઈ જાય પણ પછી યાદ ના આવે ને કશું, પછી યાદ ના રહે. કાંતો ગયો એટલે ગયો, ફિનિશ થઈ ગઈ વાત. એ સંજોગ ગયો એ ગયો, ઓલું તો સંજોગ ને બોલાય, કાંતો સંજોગ ને બોલાવે. બરોબર. હાજી સાહેબ, સરસ સમજ મળી. હાજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. રેશાનંદજી, દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓકે, કૃષ્ણાબેન. કૃષ્ણાબેન બોલજો, આવાજ નથી આવતો, અનમ્યુટ કરજો. જય સચિદાન. જય સચિદાન. નજીક રાજ્ય બ્રહ્મ. પરેશાનંદજી, આ જે સાતમી કલમ છે એના માટે, સોરી છઠ્ઠી કલમ છે, સાતમી છે સોરી, જે આહાર સંબંધી જે કલમ છે એના માટે, જે સ્ત્રી ઘરમાં એટલે મારી ફરજ આવે છે રસોઈ બનાવવા માટેની, ત્યારે મને એ ફાઇલ ઘણી વખતે મોસ્ટલી એ ફાઇલ ઉભી થાય રસોઈ બનાવવા માટેની, તો એ પહેલા ઘણા મન બગડે છે કે આ રોજનું રોજ આ શું રસોઈ બનાવવાનું, સવારે ઉઠો એટલે ચા નાસ્તો કરો, પછી પાછું સવારનું ખાવાનું બનાવો, પછી પાછી સાંજનું બનાવો, શું બનાવો શું ના બનાવો, એવી ફાઇલો બહુ જ ઉભી થાય છે કૃષ્ણને. અને એ વખતે એવું થાય છે કે સૌથી મોટી જવાબદારી બી છે સાથે સાથે, કે જેમ અત્યારે સમજાય છે સત્સંગમાં કે ફૂડ થી કેટલું બધું મન થાય છે, કેટલું આહાર થી બધાને હેલ્પફુલ થાય છે, તો હું બનાવવામાં એવી શું કાળજી રાખું જેથી કરીને એ મને બી હેલ્પફુલ થાય અને ઘરના બધાને બી એ હેલ્પફુલ થાય. કારણ કે સાયન્સમાં ઘણી બધું જુદું જુદું સાયન્સ છે, ફૂડનું, નેચરોપેથીનું છે, પછી તમે જે રીતે ભાવથી બનાવો છો એવી રીતે બી છે, કે જે બનાવનાર વ્યક્તિ છે એની બી ઘણો બધું એમાં જવાબદારી હોય છે. તો હું ઘરમાં રસોઈ બનાવું તો એ કઈ રીતનું હોવું એમાં સમજ આપો. પહેલા તો દાદા ભગવાને જે કીધું છે તે સમજી લેવાનું કે આ રસોઈ તમારે કરવી પડે છે ને, એ એ એ તમારા માથે લખેલું છે. બરાબર. ખ્યાલ આવે? હવે જે માથે લખેલું હોય એને કરવાનું જ હોય તો પછી રડીને કરવાનું કે હસીને કરવાનું? હસીને જ કરવાનું. હા, એટલે હસીને કરવાનું, કારણ કે આ માથે કરવું જ પડે એવું છે, તમે છૂટી શકો એમ નથી. જે વસ્તુ કમ્પલસરી હોય છૂટી શકાય નહીં, એને હસતા હસતા પૂરું કરવાનું. જો એને જરાક પણ એના માટે બૂમ પાડીએ તો એનો બોજો વધારે લાગે. પહેલી વાત આ. બીજી વાત એ કે રસોઈ બનાવતી વખતે આપણે દાદા ભગવાન કહેવાનું કે દાદા રસોઈ બનાવવાનું આવ્યું છે તો મને સરસ રીતે રસોઈ બને અને એની અંદર સમરસી ખોરાક થાય એવી શક્તિ આપો, એવી સૂઝ આપો. ખ્યાલ આવ્યો? અને સામે વાળાને સંતોષ થાય ખાવાથી. ખ્યાલ આવ્યો? એવું આપણે મૂકીએ, એવા ભાવથી બનાવીએ આપણે તો બહુ મોટું કામ કરે. રસોઈ ભલે આપણને કમ્પલસરી છે પણ જો તમે સરસ ભાવે બનાવો ને તો એ એટલું બધું કામ કરે, એટલું બધું કામ કરે, આપણને મોક્ષે જવા માટે બધા રસ્તા આપણા એકદમ ખુલ્લા કરી નાખે. લોકો ખૂબ આશીર્વાદ આપે, ઘરના માણસો આશીર્વાદ આપે, ખુશ થઈ જાય. એનાથી જેનાથી બંધાય છે એનાથી છૂટાય છે. એટલે આ જ વસ્તુનો આધાર લઈને આપણે આપણું કામ કરી નાખવું. ઘરમાં મેક્સિમમ ઝઘડા અને અત્યારે મેક્સિમમ હોટલમાં જવાનું થાય છે શેના માટે? તો કે આને કારણે થાય. આજે હોટલો ઉભરાય છે કીડીઓની જેમ. બરાબર. લોકોને બેસવા નથી મળતું તો હવે બહાર ઉભા રહે છે. અલા, કઈ જાતનો માણસ છું ને? આમાં અમુક જગ્યાએ તો રસ્તા પર બેસીને ખાય છે.
એટલે વિવેક સુદ્ધા ચાલી જાય છે, છતાં ઘરનું ખાતો નથી, કારણ કે ઘરમાં આ બધો પ્રોબ્લેમ છે. લોકોને રાંધવું ગમતું નથી, વાસી ખવડાવે, જેવું તેવું બનાવી નાખે. તમે એ વસ્તુ, જે વસ્તુ બંધન કરતા છે, એ જ વસ્તુનો ઉપયોગ કરી અને છૂટી જાઓ. બરાબર. એ છૂટવા માટે હવે આવેલું છે, તો એનાથી છૂટવાની કોર કરો. કે જે લોકોથી બધાને આપણે ખવડાવવું પડે, એટલે એટલે કેટલું બધું આપણે એની આપણી પર ઋણાનું બનશે, ખ્યાલ આવ્યો? એટલે આપણે એ પૂરું કરો, આપણું દેવું. એ દેવું ખૂબ પૂરું કરવા જેવું છે. આટલું સમજાઈ જાય ને તો બહુ સરસ રસોઈ બને. અને રસોઈ તો એવી વસ્તુ છે કે વાત ના કરો તમે. ભલ ભલા માણસને ખુશ કરી દે અને આપણે આરામથી છૂટી જઈએ. સૂઝની બહુ જરૂર છે રસોઈમાં, સૂઝની બહુ જ જરૂર છે. કારણ કે પહેલા તો મન જ બગડે છે, એટલે તમે જેમ સમજાયું કે આ બંધન છે ત્યાં જ છૂટવા છૂટાય. અને એટલે એનો ઉપયોગ કરીએ તો આપણને છૂટવાની, જો છૂટવાની વસ્તુ બનાવી દઈએ તો પછી આપણને ગમે, એ વસ્તુ ગમવા માંડે. બરાબર. હવે એ ગમવા માંડે પછી હવે એને કેમ કરીને બેસ્ટ બનાવીએ, બેસ્ટ આધાર આપીએ. ભલે ખાલી એક રોટલીને શાક બનાવીએ, પણ આમ એવું ફાઇન ટેસ્ટ બને ને કે માણસને સંતોષ થઈ જાય. પછી બીજું માંગે ના, આ બીજું બીજું બધું બધી 3-4 વસ્તુ, 5-6-10-15-25 વસ્તુ માંગે છે. શું કામ? એને સંતોષ નથી થતો, એને ટેસ્ટ નથી આવતો. ખ્યાલ આવ્યો? એટલે રસોઈ બનાવવા માટે દાદા ભગવાનને પ્રાર્થના કરવાની કે દાદા સરસ રસોઈ બને એવી શક્તિ આપો, એવી સૂઝ આપો. અમુક બહેનોને એટલી બધી સૂઝ હોય છે કે 5-10-15-20-25 જણાની રસોઈ એમને બનાવી દે કલાકમાં, અને અમુક લોકો 3 કલાકે પણ રાગે ના પડે. એટલે એના માટે મારું એક સજેશન છે, સજેશન હા, કે બનાવતા પહેલા છે ને એક 10 મિનિટ જોઈ લેવાનું કે મારે શું બનાવવાનું છે. સપોઝ દાળ ભાત શાક રોટલી બનાવવાના છે, તો આંખ બંધ કરીને જોઈ લેવાનું કે પહેલા શું બનાવીશ, પહેલા શું બનાવીશ, આ કેવી રીતે બનાવીશ, આવી રીતના આનો વઘાર, આનો કુકર, આ તે બધું આમ સામાયિક કરી લેવાનું એનું, અને પછી ચાલુ કરવાનું બનાવવાનું. તો એટલું ફાઇન અને ફટાફટ બનશે ને કે વાત નહીં કરવાની. કારણ કે બધા મસાલા આપણે જોયેલા છે કે આ નાખવાનું, આ કરવાનું, આમ કરવાનું, આને આ વખતે નાખવાનું, એ આખું જોયેલું હોય એટલે ફટાફટ કામ થાય. અને બહુ જ આમ આમ કશું ખબર જ ના પડે કે આપણે રસોઈ બનાવી છે, હસતા રમતા થઈ જાય. આ તો આવડતું નથી, સૂઝ પડતી નથી, એટલે એનો ભાર બહુ લાગે છે. બરોબર. એટલે આવી ગોઠવણી કરવાની અને સરસ રીતે દાદાને પ્રાર્થના કરો. અને દાદા ઇઝ ધેર ટુ હેલ્પ યુ એટ એની ટાઈમ, એનીવેર એન્ડ ઇન એની ફિલ્ડ, એની ફિલ્ડ. ખ્યાલ આવે? પણ રસોઈ બનાવતી હોય એવું નહીં બોલવાનું કે મારે સંભાવી નિકાલ કરવો છે. બરોબર છે, સંયોગ છે, પણ એ સંભાવી નિકાલ એટલે પછી એમાંથી ઇન્ટરેસ્ટ નીકળી ગયો. એટલે બરોબર હા, પણ એનો એની સૂઝ પડશે ને તો બહુ સરસ કામ કરશે, ઉલટું આનંદ થશે. એટલે કહું છું કે એ અપનાવી લો, એને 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 પોઝિટિવ લઈ લો તો જોજો બહુ કામ કરશે. પોઝિટિવ લેશો ને, ઉઠતાની સાથે રસોડામાં જાય તો કેટલું બધું આમ સેટિંગ કરવાનું હોય, તો એ સેટિંગ કરવાની સૂઝ આવે તો જેમ એ રસોઈના સંયોગો છે તેમ તેમ આ જ્ઞાન સમજવા માટે આને સેટિંગ કરશો ને તો આ જ્ઞાન સમજવા માટે બહુ હેલ્પફુલ થશે. કારણ કે રસોઈમાં લોટમાં પાણી ઓછું નાખો તો ભાખરી થઈ જાય, ને પાણી વધારે નાખો તો રોટલીનો લોટ બને, અને મૌણ વધારે નાખો તો ભાખરી આમ એ થાય, આમ શું કહેવાય, બિસ્કિટ જેવી થાય.
અને અને અમુક લોકો તો દૂધ ને મલાઈ નાખે ને મલાઈ વાળી ભાખરી ખાવ ને તો બહુ જુદી થાય. એટલે સી ધ કોમ્બિનેશન ઓફ અને પરમ્યુટેશન કોમ્બિનેશન એ એવી વસ્તુ છે ને કે વાત નહીં કરવાની, એનાથી સોનું શું બની જાય છે. એક બેન અમે જમવા ગયા હતા તો એક બેન શીરો બનાવવા ગયા ને બની ગઈ રાબ, ખ્યાલ આવે ને. પણ એ રાબ એટલી સરસ બની હતી કારણ કે એને દિલથી બનાવી હતી. એટલે એટલે વસ્તુના કોમ્બિનેશન એટલે વ્યવસ્થિત શક્તિ કેવું કામ કરે છે એ સમજમાં આવે એવું છે. આ આ રસોઈના કોમ્બિનેશનથી કેવો સ્વાદ આવે, કેવો સ્વાદ ઓછો થઈ જાય, ક્યારે મસાલો નાખવાનો, ક્યારે નહીં નાખવાનો, કેવો નાખવાનો, કઈ રીતનો નાખવાનો, બહુ ફેર પડી જાય છે. ઇટ્સ અ બિગ સાયન્સ. રસોઈ ઇઝ અ વેરી બિગ સાયન્સ એન્ડ વેરી ઇમ્પોર્ટન્ટ સાયન્સ ઓફ અવર લાઈફ. એ સૂઝ નથી પડતી એટલે બોજારૂપ થઈ ગયું છે બધાને અત્યારે. અને એમાં પ્રમાદ જેવું વધારે છે કે બહારનું ખાઈ લો ખાઈ લો ખાઈ લો ખાઈ લો. હા, આ તો આ સડો કહેવાય, સડો કહેવાય. 25 વર્ષ પછી કદાચ મળે ના જમવાનું, બની શકે એવું. કારણ કે રોટલી તો બનાવવાનો મેક્સિમમ કંટાળો આવે લોકોને, ખ્યાલ આવે ને. પણ એના જેવું એક્યુપ્રેશર બહેનોને થતું નથી. એ જે વેલણ ફેરવે ને એમાં જે એક્યુપ્રેશર થાય ને એમાં તો એની કેટલી બધી તબિયત સારી રહે. આ આ બહેનોને જે રસોઈ કરવાનું ભાગ્ય આવ્યું છે એ એમને એમ નથી આવ્યું. એનું ચિત ત્યાં ત્યાં રહે, ચિત બહાર ભટકે. બહેનો ચિત બહુ ભટકી જાય તરત જ, એને કારણે રસોઈમાં નથી જતી. એટલે વધારે પડતું નુકસાન થાય. રસોઈ ના કરે તો ઓર વધારે નુકસાન થાય એને નથી ખબર. કારણ કે બહાર ચિતમાં જવામાં સ્કોપ મળી જાય છે. કારણ કે ટીવી નો ફોર્સ વધી ગયો, મોબાઈલ નો ફોર્સ વધી ગયો, એટલે ચિત બગડી ગયું. એટલે રાંધવાથી જે ચિત શુદ્ધ થતું હતું ને બીજે જતું નહોતું, હવે બીજે જતું થઈ ગયું. એટલે સૂજ જ ના પડે એને રાંધતી વખતે, એનું ધ્યાન જ નથી હોતું. એટલે બધું બગડ્યું, બધું બગડ્યું માણસનું. અને જેની રસોઈ બગડી, જમવાનું બગડ્યું, એનું બધું બગડ્યું. કારણ કે ડાયરેક્ટ જમવા સાથે મન સાથે લેવા દેવા છે અને જ્ઞાન સાથે લેવા દેવા છે. એટલે ભરતભાઈ કશું કહે છે જો. હે ભરતભાઈ કશું કહે છે? હા બોલો બોલો. સાચા દિલ પ્રાયશ્ચિત મળ કચરા ધોવાય, જ્ઞાની ના સિદ્ધિ બળે સાફ સુફી મહી થાય. સ્લીપ થવાના સંયોગે યાદ કરો દાદા, તુર્ત જ હાજર થઈ જશે બ્રહ્માંડે ઘૂમતા. જો દાદા કે છે પેજ કે એ એ એ એ છેલ્લી છેલ્લી ચાર લાઈનમાં પહેલી લાઈન કઈ હતી તમે કીધું? સાચા દિલ પ્રાયશ્ચિતે મળ કચરા ધોવાય. હા પછી જ્ઞાની ના સિદ્ધિ વડે સાફ સુફી મહી થાય. હા પછી સ્લીપ થવાના સંયોગે. હા સ્લીપ થવાના સંયોગે યાદ, સ્લીપ થવાના સંયોગે દાદા ને હાજર કરો તો તરત હાજર થાય છે. બ્રહ્માંડે ઘૂમી રહ્યા દાદા ભગવાન. રસોઈ કરવાનું મન ના થવું એ બહુ મોટો ગુનો છે, પણ લોકોને ખબર નથી પડતી કે આ હું ગુનો આચરી રહ્યો છું. ભલે લાગ, આમ ગુનો શબ્દ વધારે કહેવાય પણ ગુનો જ છે. એ આખું ઘર સચવાઈ જાય એનાથી તો, નહીં તો આખું ઘર તૂટી જાય ને બગડી જાય બધું. એટલે બેન સાચવી લો આટલું. હા એને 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 પોતાનો પ્લસ પોઈન્ટ બનાવી દો નેગેટિવ ના બદલે. હલો, સંભળાય છે? એને એવું અત્યાર બનાવી દો કે આપણું કામ થઈ જાય, આપણે છૂટવાનો ઉપયોગ થઈ જાય. હા, અને એમાં ઇન્ટરેસ્ટ લો, કેમ કરીને સરસમાં સરસ બનાવાય એવો ઇન્ટરેસ્ટ લો. હું કોઈના ભજીયા સારા હોય તો પૂછી છું રેસીપી કે ભાઈ કેવા કેવી રીતના બનાયા. કારણ કે અમારે ભજીયા બનતા જ નથી આવા છૂટતા ને પોચા. વચમાંથી લોંદો હોય, વચમાંથી એ હોય, અમુક લોકો પછી એટલા ફાઇન થાય કે તમે ખાયા કરો.
તો એવું તમે ખવડાવો ને તો માણસના આશીર્વાદ મળે આપણને, ઘરવાળાના આશીર્વાદ મળે તો ખુશ થઈ જાય. તો પછી આપણી ગમે તેવી ભૂલ હોય તો એ માફ કરી દે. એટલે આપણને મોક્ષ માટે આપણને બહુ કામ લાગે એવી આ વસ્તુ છે. બહેનોને તો રસોઈ બનાવતા જો આવડી ગઈ ને સરસ બનાવે ને તો બહુ મોટું કામ થાય, બહુ મોટું એ લોકોનું કામ થાય. હા, એટલે એને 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 મોક્ષે જવા માટેનો બેસ્ટ ઉપયોગ બનાવી લો, બેસ્ટ સાધન કરી દો. હા, ઓકે ઓકે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. નહીં તો નહીં તો જેને જેને રસોઈ બનાવતા આવડતી હોય ને એની સાથે રહો થોડોક વખત, તો જલ્દી સૂઝ પડી જશે ફટાફટ. ઓકે, હાજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ બેન. જોખમ વાળી વસ્તુ છે. તો નિંદામાં શું આવે? એટલે ક્યારેક કોઈનું દાદા કે કોઈનું પણ નામ લઈએ કે કોઈ વ્યક્તિ હાજર ના હોય અને એની વાત કરીએ એ પણ નિંદામાં જાય. અને ત્યાં આપણે પછી કેવું જાગૃતિ રાખવાની કે જ્યારે કોઈ બે વ્યક્તિ પણ ત્રીજા વ્યક્તિની વાત કરતું હોય અને આપણે સાંભળીએ અને એમાં જો આપણો અભિપ્રાય દેવાઈ ગયો તો એ પણ નિંદામાં જાય. એ નિંદાનું થોડી સમજ આપો કે એમાં ત્યાં આપણે કેવી રીતે ચેતવાનું. ચેતવા કરતા નિંદા શું છે પેલા સમજવું પડતી, તે તો તમે કહી દીધું. પણ નિંદા કરે છે કેમ? તો કે પોતાના અહંકાર ને હર્ટ થયું છે, પોતાનો અહંકાર દુભાયો છે, પાડવા માંગે છે. બરાબર. અને એ પાડવાની રીત નિંદા. અચ્છા. હા, એટલે જ્યાં અહંકાર દુભાયો હોય એટલે પછી એની ગેરહાજરીમાં બોલે ને એવા લોકોને કહે કે જે ડાયરેક્ટ અસર કરે, એના કરતા આપણે વખાણ ના કરીએ. ચાલે ને? તમે નેગેટિવ બોલો તો ઇન્વેસ્ટમેન્ટ શેનું થાય? નેગેટિવ બોલો છો શું કામ? તો કે અંદર બળતરા છે એટલા માટે. ખ્યાલ આવ્યો? એટલે એ બળતરા ના આધારે નેગેટિવ બોલો છો. હવે એ બળતરા કરાવે છે પોતાની બુદ્ધિ અને પોતાનો અહંકાર. હવે એ બુદ્ધિ ને અહંકાર ને શાંત પાડવા માટે પોઝિટિવ બોલવાનું છે. હવે તમે પોઝિટિવ બોલશો એટલે ઓલા મન બુદ્ધિ ચિત્ત અહંકાર બધા સમજી જશે કે આ મને ગાંઠતા નથી, એટલે અંદર પાડવાનું બંધ થઈ જાય. અને પોઝિટિવ બોલવાથી ઓલાને તો સામે વાળાને ફાયદો થશે અને આપણને વધારે ફાયદો થઈ ગયો. આપણને તો 10 ગણો 100 ગણો ફાયદો થયો. બરાબર. મને કોઈ મારી સાથે બોલે ના કે મને ગણકારે ના, સટકી જાય એટલે પછી હું એનું નેગેટિવ કઈ ને કઈ કોઈને કોઈ મળે એટલે બોલ્યા જ કરું. કારણ કે મગજમાંથી મારે જતું નથી. બરાબર. મારું અહમ દુભાય છે એટલે હું છોડતો નથી. ભાઈ એ વસ્તુ મને ખબર પડે કે આને અહંકાર દુભાયો તો મારે તો હવે સંયમ ના માર્ગે જવાનું, મારે મોક્ષે જવું છે. તો આ નિંદા કરવાનું શું મતલબ? નિંદા કરવાથી તો પોતાનું કમાયેલી મૂડી પાછી ચાલી જાય. તો એવું એવું ગમે તેના માટે શું કામ એવું કરવાનું? બરાબર છે. કોઈ ભિખારી હોય, ભિખારીને હું મારી મૂડી આપી દઉં તો કેવું કહેવાય? ઉલટું એ બગડે ને હું એ બગડું, ખાલી થઈ ગયો જુદું. બરાબર. એટલે નિંદા તો વસ્તુ એવી છે કે કોઈ પ્રોગ્રેસ થાય કોઈની તો તમે કરો તો બરાબર છે, પણ પ્રોગ્રેસ ના થતી હોય તો ધેટ્સ નોટ ગુડ. આપણને નુકસાન થાય છે, એ નુકસાન ના થવું જોઈએ. ચાલે ને? હું કોઈના માટે કોમેન્ટ કરું તો મારી એટલી જાગૃતિ હોવી જોઈએ કે એને નુકસાન માટે નહીં પણ એની પ્રોગ્રેસ માટે એની એની દ્રષ્ટિ પડે એ ભૂલ પર, તો વાત આ જુદી વસ્તુ છે.
પણ એવું નોર્મલી એટલી બધી જાગૃતિ એવું બધું લાવવું ક્યાંથી? ડિફિકલ્ટ છે. એટલે નિંદા એમને એમ નથી કરતો, એનો અહમ દુભાય છે એટલા માટે, એને જેલસી થાય છે. હા એટલે કરે છે કે જો ના તો આવું કરે છે, જો કેવો કરે છે, આમ છે આવું, અહીંયા મંદિરમાં આવું કરાતું હશે. એને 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 પોતાને સહન નથી થતું, બરોબર. હા એટલે એટલે આ તો ભૂલની ભૂલ છે. અને કવિરાજન કીધું છે કે 100 રૂપિયા નોટ લઈને 1 રૂપિયા નોટ લેવી એને નિંદા કીધી. તાંતોમાં તો અહંકાર હર્ટ થાય જબરજસ્ત. અચ્છા હા એટલે તાંતો હોય, અભિપ્રાય થી તાતો ના હોય, અભિપ્રાય થી સામાન્ય ભાવે રહ્યા. આપણા મહાત્માને એટલા બધા અભિપ્રાય ખેંચી ના જવા જોઈએ, અમુકને બહુ ભારી હિસાબ હોય તો જ ખેંચી જાય, ને તો ખેંચી નથી જતા. ચાલે ને, ખબર પડે ને, માણસને જાગૃતિ આપી છે એટલે ખબર તો પડે કે અભિપ્રાય કામ કરે છે. પણ દ્રષ્ટિ કેમ કરીને અંદર પડે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કે મને ડ્રાઈવ કોણ કરે છે, ધેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ અહંકાર ડ્રાઈવ કરે, બુદ્ધિ ડ્રાઈવ કરે છે કે પ્રજ્ઞા ડ્રાઈવ કરે છે, ઇટ વેરી ઇમ્પોર્ટન્ટ. બરોબર જય સચિદાનંદ. પરેશભાઈ, હાજી, અભિપ્રાય માટેની બે લાઈન છે. હા, અભિપ્રાયો છે આપણું બંધન, અપના ગુના આજ્ઞા સ્પંદન, આજ્ઞા પંચક ભૂલાવે છે ત્યાં દાદાને સંભારો, ભેળી જમાતું હવળી હવળી. આ પદો ગાય ને તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય યાર. અભિપ્રાયો, અભિપ્રાયો એટલે શું, કે તમને બીજું જોવા ના દે, એને એ જ જોવા દેખાડે, આંધળા બનાવી દે તમને. તો ઓપન માઇન્ડ ના રહે એટલે મુશ્કેલી પડે, ને તમારો અભિપ્રાય તમને ડ્રાઈવ કરે એટલે તમે કોઈને ગાંઠો નહીં, વિનય વિવેક બધો ભૂલાઈ જાય. બરાબર. અને એક પૂછ્યું છે દીપકાનંદજી, પૂછ્યું છે અભિપ્રાય શું સોલ બોલો, હમણાં જે પદ ગવાયું ને દીપકાનંદજી, એક પ્રયોગ અને પ્રયોગી ની જે લાઈન હતી ને, એ પરેશાનીને થોડું સમજાવજો. એક મિનિટ. નીચે છે. પ્રયોગ એટલે મન વચન કાયા, પ્રયોગ એટલે મન વચન કાયા બેન, ઇફેક્ટિવ પાર્ટ. અને પ્રકૃતિ પ્રયોગ જુદા છે, જુદા છે જે ઈજ પ્રાયોગિક, પ્રયોગ કરતા જુદો છે અને પ્રયોગ જુદો છે. પ્રાયોગિક એટલે પ્રયોગ કરનાર જુદો છે,
અને પ્રયોગ જુદો છે. જ્યાં સુધી ભાન ના હોય ત્યાં સુધી પ્રયોગ અને પ્રયોગ કરનારું બે એક જ હોય. પ્રકૃતિ પ્રયોગે જુદા છે. જે ઈ જ પ્રાયોગિક એટલે પ્રયોગ કરનાર, ચાલે પ્રયોગ કરનાર જુદો છે અને પ્રયોગ જુદો છે. પ્રયોગ એ ઇફેક્ટ છે, પ્રયોગ કરનાર એ કોસ છે. હવે પ્રયોગ કરનાર ઉડી ગયો, શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થઈ ગયું એટલે ખાલી પ્રયોગ રહ્યો, એનો સંભાવે નિકાલ કરવાનો એટલે પતી ગયું. સંભાવે નિકાલ એ પ્રાયોગિક છે, પાંચ આજ્ઞા એ પ્રાયોગિક છે. ઓકે, ખ્યાલ આવ્યો? એટલે નવો પ્રયોગ થતો બંધ થઈ ગયો. જે પ્રયોગ છે તેનો એવી રીતે સંભાવે નિકાલ કેમ કીધો? તો કે નવો પ્રયોગ હવે ઉભો ના થાય. આ એક બે ભાવ ઉભો થાય ને પતી જાય, ફિનિશ થઈ જાય. પછી ઇફેક્ટિવ વસ્તુ ઉભી ના થાય, મન વચન કાંઈ ઉભા ના થાય, પોતે જ રહે ખાલી. બરોબર? એટલે અત્યારે જ્યાં જે પણ ઇફેક્ટ રૂપ આખો જે વ્યવહાર છે એ બધો પ્રયોગ જ છે. પ્રયોગ જ છે અને પોતે જ કરેલો છે પાછો. પ્રયોગ નવો પ્રયોગ થતો બંધ થઈ ગયો. હા, નવો પ્રયોગ, કારણ કે પ્રયોગ કરનાર બદલાઈ ગયો એટલા માટે. પ્રયોગ કરનાર એની જગ્યા પર બેસી ગયો એટલે પ્રયોગ કરવાનો રહ્યો નહીં. પ્રયોગ ક્યાં સુધી કરવાનો રહ્યો? તો કે એને ખબર પડી કે મારે આ વસ્તુ જોઈએ છે, જે વસ્તુ જોઈતી હતી એને મળી ગઈ. શુદ્ધાત્મા પદને એને પોતાનું સ્વાભાવિક સુખ પ્રાપ્ત થઈ ગયું એટલે પ્રયોગ કરવાનો રહ્યો નહીં. હવે પ્રયોગ શેના માટે કરતો હતો? પોતાના સુખ મેળવવા માટે. પ્રયોગ કર્યા કરતો હતો કે આ જોઈએ, આ જોઈએ, આ ના જોઈએ, આમ જોઈએ, તેમ જોઈએ. એ પ્રયોગ બધા બંધ થઈ ગયા, કારણ કે સુખ મળી ગયું તમને એટલે પ્રયોગ કરનાર ઉડી ગયો. કારણ કે પોતે પોતાના સ્વભાવમાં આવ્યો, પોતાનું અનંત સુખ એને પ્રાપ્ત થયું, અનુભવમાં આવ્યું. ભલે થોડું તો થોડું પણ આવ્યું ને. એક કલાક આવ્યું, એક કલાક એટલે બધું બંધ થઈ ગયું. હા, બરોબર. આપણે પ્રયોગી તરીકે આપણે કહેવાય એટલે પ્રયોગી દાદા આપણે હવે પ્રયોગી ના રહે, આપણે શુદ્ધાત્મા થઈ ગયા. પ્રયોગી એટલે પ્રયોગ કરનાર, આપણે પ્રયોગને જોનાર થઈ ગયા. આપણે જોનાર થઈ ગયા, પ્રયોગ કરનાર ઉડી ગયું અને પ્રયોગને જોનાર થયા. કરેક્ટ, બરોબર. પ્રયોગ એટલે વિશેષ પ્રકારનો યોગ. હા, વિશેષ પ્રકારનો યોગ. તો કે આ શુદ્ધાત્માને મન વચન કાયા વળાઈ ગયા એ વિશેષ પ્રકારનો યોગ. અને મન વચન કાયા બધા કરતા સેપરેટ છે પાછા, સ્પેશિયલ. એટલે એને પ્રયોગ કીધો. વિશેષ પ્રકારનો યોગ થયો, શુદ્ધાત્માને વળાઈ ગયું આ ત્રણ વસ્તુ. તે પછી આ પછી આ છૂટું થતું જાય શુદ્ધા જોના જોવાથી. જોવાથી એટલે જોનાર થયા આપણે. જોનાર પેલા કરનાર હતા, પ્રાયોગિક પ્રયોગ કરનાર. ઓલો પ્રયોગ જોનાર થઈ ગયા, હવે જ્ઞાતા દ્રષ્ટા થઈ ગયા એટલે પ્રયોગમાં હાથ નાખવાનો બંધ થઈ ગયો. રાઈટ, બરોબર. બરાબર, પ્રયોગ હંમેશા સ્થૂળ હોય, સ્થૂળ સ્થૂળ હોય. ઇફેક્ટિવ પ્રયોગ કરનાર કોઝ વાળો ભાગ હોય, એ કોઈને દેખાય ના, ખબર ના પડે. રાઈટ, બરોબર. જય સચિદાનંદ. પરેશાનજી, ભરતાનજી, ભરતભાઈ બોલો. બે લાઈન. કરમ બંધાય છે ત્યારે ખબર પડતી નથી કોઈને, રહસ્યો વિશ્વનું કહે છે
बुझो हे मानवो जोईने, बुझो हे मानवो जोईने, आगर आगर बोलो, आगर बोलो, आगर तो जो पड़ से आप बेलाइन याद कई मानो, इट इज अ वंडरफुल थिंग, वंडरफुल ચાર્જિંગ કેરતા થઈ જાય એ જ ખબર નહોતી અત્યાર સુધી. એને આ આત્માની હાજરીમાં જરાક સરખું પણ અંદર ઉભું થાય, જરાક સરખું પણ, એ રીસરનું બસ ચાર્જ થઈ જાય છે. એવી રીતના ખબર ના પડે. અને કોમ્પ્યુટરમાં એક કોબોલ, ફોર્ટ્રાન એવી હાયર લેવલ લેંગ્વેજ આવતી હતી કે જેમાં એક જ વાક્ય લખો ને એમાં આખી ચોપડી લખાઈ જાય એટલું બધું ડિસ્ક્રિપ્શન આવી જાય એક વાક્યમાં. આ તો જો સ્થૂળ લેંગ્વેજમાં આટલું બધું હાયર લેવલ એને લેંગ્વેજ કહેવાય તો આટલું બધું થઈ જાય છે, કોમ્પ્યુટર આટલું બધું સમજી જાય છે. તો આ તો ભાવ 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 વસ્તુ તો શું કામ ના કરે સાહેબ. ભાવ ભાવ તેવો ભાવ છે ભીતરના ભાવનો રસ છે જે હું દ્રવ્ય તેવો તા નફર સે દ્રવ્ય કર્મ સ્વભાવ ચડોતર થુદગલ ભાવ છે ચેતન ખુદ કલ્પેશ્વર જગત છે ચિંતનાની અસર મનોવચ કાય વિશ્વભાવ ચલાવે વિશ્વનો ચક્ર કરમ બંધાય છે ત્યારે. એક મિનિટ દીપકભાઈ એક જ મિનિટ ભરતભાઈ પછી હાલો હાલો પ્રથમ સ્પંદન ઉઠે મનમાં બહુ મસ્ત છે. જે ચીજો વાપર્યાપી છે સ્મૃતિ માએ નાવે લગા તે કર્મ થઈ ગયા ડિસ્ચાર્જ વધુ યાદી છે ત્યાં સંસાર. પ્રથમ સ્પંદન ઉઠે મનમાં ભળે છે બુદ્ધિ સંગ અહમ પ્રથમ સમરંભ શરૂ થતા અહમ તસમરંભ સમારંભ સમરમ સમારંભ અને આરંભ આખું આ જે કેવી રીતના બીજ પડે છે ફંક્શન એનું બતાવેલું છે. બહુ જ મસ્ત છે. ગજબનું પદ આ બહુ સાંભળેલું સાહેબ, બહુ બહુ આમ આપરીને આપરીને થઈ ગયેલા આ પદ જયારે શરૂઆતમાં લીધેલું. આ પદો એક લાવો છે આમ તો. અરે લાવો નહીં, જબરજસ્ત જ્ઞાન છે સાહેબ. દાદા ભગવાન છે, દાદા ભગવાન, દાદા ભગવાન શું કહેવા માંગે, દાદા ભગવાન આખું સાયન્સ વિતરાગ વિજ્ઞાન સાહેબ. મેં કીધું ને શુક્લ ધ્યાન શ્રેણીમાં પદ લખાય વગર આવો પદ લખાય જ ના, ઇમ્પોસિબલ ઇમ્પોસિબલ. કવિરાજ નિમિત બની ગયા, બહુ મોટા બહુ મોટા નિમિત બની ગયા. પણ લખાય નહીં આ વગર લખાઈ શકે નહીં, તાકાત નથી. આપણો માર્ગ જ કૃપાનો જ માર્ગ છે ને. બસ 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 જેટલી જ્ઞાની કૃપા ભૂલાવું ના જોઈએ સાહેબ, એ ભૂલાવું ના જોઈએ. એબ્સોલ્યુટલી. તો જ્યાં હું પણ આવી ગયો તો ગયો બધું. કૃપાનો માર્ગ સમજો તો બહુ મોટો. એબ્સોલ્યુટલી. એમાં કોઈ જરાય અંદર સંશય રાખવા જેવો નથી કે મને છે એમ કરીને. આ બધું દાદા નું દીધેલું જ છે. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ,
नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंच नमुक्कारो, ऐसो पंच नमुक्कारो, सव पावप्पणासनो, सव पावप्पणासनो, मंगलानं च सव्वेसिं, मंगलानं च सव्वेसिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, सर्वे महात्माओं ने जय सच्चिदानंद, जय सच्चिदानंद। आगे प्रोग्राम त्रण वागे हिंदी सत्संग साढ़े चार कीर्तन भक्ति आरती रात्रि नौ वागे बलभाई सत्संग जेमा दस मिनिट ना छूटा पड़ा ना समय साथे सातमी कलम भगना प्रतिक्रमण करीशु। दिवस दरमियान जेटली वक्त आहार लेवाय तो छय रस नो उपयोग पूर्वक एने जोवानुं राखीशु अने सुखवाय छे ने सरस रीते इंद्रिय निरीक्षण पण करीशु।